नमस्कार विद्यार्थी मित्रों, नमस्कार विद्यार्थी मित्रों, श्री एसएन विद्यालय द्वारा चालता ई लर्निंग प्रोग्राम में हूँ फरी आपनू हार्दिक स्वागत करूँ छू। धोरण 11-12 कॉमर्स ना गुजराती विषय में गिया पीरियड नी अंदर आपणे विभाग ई ना प्रश्न में अरजी लेखन विषे भणी रह्या हता, जेमा आपणे अरजी लेखन ना त्रण मुद्दा नी चर्चा करी थी। त्यारे आज रीते आपणे पेपर नु जे पेज यांथी शुरुआत करी अने वात करी थी, जेमा आपणे सौथी पहेला 10 मुद्दा नी वात करी थी के अरजी लेखन नी अंदर मुख्य 10 मुद्दा, जेमा शुरुआत जेने संबोधीने आपणे अरजी लखता होय तेनुं नाम, होदो अने कचेरी, त्यार पछी विषय, संदर्भ, संबोधन, मुख्य लखाण, अनुभव, छेले एमां आपणे अहीं जे चर्चा करी हती तो अहीं आपणे त्यारे वात करी हती के अरजी लेखननी शरूआत हंमेशा पत्र लेखनना जमणा खूणाथी, जे अरजी लखनार व्यक्ति है एनुं नाम, सरनामुं अने तारीख अवश्य लखवी। आनी चर्चा आपणे गिया पीरियडमां करी चूक्या। त्यार पछी बीजो मुद्दो हतो आपणे जेने संबोधीने अरजी लखवानी होय तेनुं नाम, होदो अने कचेरी, जेने आपणे अहीं गिया पीरियडनी अंदर समझी चूक्या। त्यार पछी ત્રીજો મુદ્દો હતો આપણે વિષય, જેમાં આપણે કીધું હતું કે ઉચ્ચતર માધ્યમિક વિભાગના ગુજરાતી વિષયના શિક્ષકની ભરતી બાબતે આ 3 બાબતની ચર્ચા આપણે ગયા પીરિયડમાં કરી ચૂક્યા। હવે અત્યારે જે આપણે ચોથો મુદ્દો, તો નેમાં આપણે આપ્યું હતું ચોથો મુદ્દો એટલે સંદર્ભ। હવે આ ચોથા મુદ્દાથી આપણે આગળ વધવાની શરૂઆત કરી। સંદર્ભ એટલે એક વ્યવસ્થિત રીતે અહીં જ્યાં આપણે વિષય લખો એ જ જગ્યાએ એની નીચે સંદર્ભ આપવાનો હોય છે। જ્યાં અહીં આપણે જોઈ તો સંદર્ભ, જ્યારે આપણે અરજી લેખનની શરૂઆત કરી ત્યારે અહીં નામ, સરનામું અને નીચે તારીખ આપી હતી। જે તારીખ આપણે, મતલબ જે દિવસે અરજી લેખન કરતા હોય એ જ દિવસની તારીખ અહીં આપણે જોવા જઈ તો 2/10/2020 એ દિવસે આપણે અરજી લેખનની શરૂઆત કરી હતી, કાં તો એક દિવસ અગાઉની। કારણ કે સંદર્ભનો મતલબ એ કોઈ પણ સમાચાર પત્રની અંદર આપેલી જાહેર ખબર। અહીં આપણે ભરતીની અરજી અત્યારે ભણી રહ્યા છીએ, તો કોઈ પણ સરકારી કચેરીની ભરતી હોય એની સરકાર દ્વારા પહેલાં જાહેરાત કરવામાં આવી, જેમ અત્યારના ઓલામાં જોવા જઈએ આપણે તો ઓનલાઈન ફોર્મ ભરતા હોય, કોઈ પણ નોકરી માટેની અરજી હોય તો એની ઓનલાઈન ફોર્મ ભરી, તો એ સરકાર નક્કી કરે કે ભાઈ આ તારીખે જાહેરાત મૂકી, ત્યાર પછી 15 દિવસ કે 20 દિવસની અંદર આપણે ફોર્મ ભરી દેવાનું હોય। એમ એ જ રીતે અહીં જે દિવસે આપણે અરજી, કારણ એ કે જો અરજી લેખન આપણે જે દિવસે કરી અને હજી 3-4 દિવસ પછી જાહેર ખબર આવવાની છે તો એ અરજી લેખન થાય નહીં। જાહેરાત આવી ગઈ હોય એના અનુસંધાને એટલે કાં તો એક દિવસ પહેલાં અથવા જે દિવસે જાહેર ખબર આવી આપણે જે દિવસે અરજી લખી એ દિવસે અહીં તારીખ 2/10/2020 અવતરણ ચિહ્નમાં ગુજરાત સમાચાર ની ટૂંકમાં આપી દઈશું જાહેર ખબર અનુસંધાને, એ વચ્ચે નિશાન,
एक आम जोवा जाओ ने तो याद रखा जेवु ज वाक्य दरेक एप्लिकेशन अरजी लेखन आपणे करी ही एनी अंदर नौकरी माटेनी ज्यारे अरजी लेखन करता होय त्यारे बस संदर्भ आज स्थिति फक्त एक तारीख आपणे आ वर्षे जोवा जई कदाच तो मे महिनानी अंदर परीक्षा आवे मे महिनानी परीक्षा जे दिवसे आपणे पेपर लखता होय तो न्या ई दिवसनी तारीख अहीं आपणे ई दिवसनी तारीख लिखी है एटले अहीं ई तारीख अथवा एक दिवस अगाउनी बाकीनुं एम एम नाम सेम संदर्भनी अंदर के तारीख 2/10/2020 ना गुजरात समाचारनी जाहेर खबर अनुसंधाने आपणो चोथो मुद्दो संदर्भ कारण के नौकरी माटेनी कोई पण अरजी होय एनी जाहेरात थाय त्यार पछी ज अरजी आपणे करी शकी ज्यारे आपणे गया पीरियडनी अंदर ए वात करी हती के कदाच समस्याने लगती आपणे अरजी लखता होय तो त्यारे एक वस्तु खास ध्यान में रखवानी के समस्या ने लगती अरजी लखी तो एमा संदर्भ लखवानो थतो नथी ई आपड़ा विस्तार नी जे काई मुश्केली होय एनी सीधी समस्या ई आपणे जे विभाग ने अनुसंधाने आवतुं होय एमा वर्णवानी होय एटले त्यारे आपणो आ जे चोथो मुद्दो समस्या ने लगतुं अरजी लेखन करी एमांथी निकली जाय ज्यारे भर्ती ने लगती कोई पण अरजी होय त्यारे संदर्भ आपवानो थाय छे जेमा एकज परिस्थिति फक्त तारीख एकज बदलवानी रहे बाकी नुं वाक्य तो गुजरात समाचार नी के कोई पण संदेश आपो दिव्य भास्कर आपो एनी साथे कोई लेवा देवा नथी कोई पण एक न्यूज पेपर नी अंदर आवेली जाहिर खबर बस एना अनुसंधाने अहीं आपणे कदाच 5 दिवस पछी तो 5 दिवस पछी नी तारीख आपवानी होय छे बाकी एम एम ना बाकीना शब्द ई ज रीते હવે 4 મુદ્દા જે આપણે અરજી લેખનના જોયા ત્યાં સુધીમાં કાંઈ જ પણ તકલીફ પડે એવું નથી કારણ અહીં તો અરજી લખનારનું નામ સરનામું જે આપણે પ્રશ્ન લખો તો એમાં જ આપ્યું હતું રાજીવ શુક્લા નામ સરનામું આપણે આપેલું હતું તો અરજી લેખન એ લખનાર વ્યક્તિ એનું સરનામું અને તારીખ અહીં જેને સંબોધીને તો ત્યારે આપણે સમજાયું હતું કે જો કોઈ નામ આપેલું હોય સંચાલકશ્રીને સંબોધીને અરજી કરો તો જ પ્રતિ સંચાલકશ્રી નહીતર તો આપણે કીધું હતું ત્યારે કે સ્કૂલની અંદર હંમેશા આચાર્યને સંબોધીને જ અરજી લેખન કરવાનું હોય છે ત્યાર પછી વિષય તો એ આપણને પ્રશ્નની અંદર આપેલો જ હોય છે કે ભાઈ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગુજરાતી વિષયના શિક્ષકની ભરતી બાબતે કોઈ પણ ગણિત વિષય આપેલો હોય વિજ્ઞાન છે સમાજ છે ઇંગ્લિશ છે તો એ વિષય તો આપણને પ્રશ્નની અંદર આપેલો જ હોય છે અને ચોથો મુદ્દો એ આપણે આ સંદર્ભ અહીં આ જ રીતે વ્યવસ્થિત ગોઠવતું જવાનું છે 5મો મુદ્દો ત્યારે આપણે આપ્યો હતો સંબોધન જે અરજી લેખન આપણે કરી રહ્યા છીએ બસ એનું સંબોધન અહીં સંદર્ભ લખો ત્યાં જ અહીં સેજ જગ્યા છોડી જે મુખ્ય લખવાનું લખવાનું છે એની ઉપર તો અહીં આપણે આપીએ કે માનનીય સાહેબ શ્રી આ સંબોધન જેને આપણે અરજી લેખન કરી રહ્યા આચાર્ય શ્રીને બસ એને સંબોધી અને પછી જ મુખ્ય લખાણ તરફ આગળ વધવાનું અહીં અરજી લેખનના મુખ્ય લખાણ તરફ જોઈએ આપણે તો સીધું સેજ પેરેગ્રાફ 16 જય ભારત 7 જણાવવાનું કે આ બેઠું વાક્ય મુખ્ય લખાણની શરૂઆત કરી હતી તો સીધું જય ભારત 7 જણાવવાનું કે ત્યાર પછી કાંઈ કરવાનું રહેતું નથી અહીં જય ભારત 7 જણાવવાનું કે પછી સીધો જ પેલા સંદર્ભ આમ નીચેથી ઉપર હાલવાનું મુખ્ય લખાણની અંદર આપણે શરૂઆત કરી તો જય ભારત 7 જણાવવાનું કે પછી સીધો સંદર્ભને લઈ લેવાનું તારીખ 2/10/2020 ના અહીં આપણે આપેલું જ છે ગુજરાત સમાચારની
जाहिर खबर अनुसंधाने आखे आखो संदर्भ जय भारत साथ जणावानु के तारीख 2/10/2020 ना गुजरात समाचार नी जाहिर खबर अनुसंधाने पछी फक्त एक ज शब्द आम जोवा जाऊं तो आपणे उमेरवानु रहे के आपनी संस्थामां आपणी आपनी संस्थाना पछी पासो आपणे आथी ने ऊपरनो जे टॉपिक हतो विषय बस एने पासो फरी जे अहीं आपणे जोई ही के पहला आपुं जय भारत साथ जणावानुं के पछी आखा संदर्भने आपणे लई लीधो के तारीख 2/10/2020 ना गुजरात समाचारनी जाहेर खबर अनुसंधाने पछी फक्त एक शब्द मेकी आपनी संस्थाना पछी विषयने लई लेवानो है जे आपणे अगाउ लिखो अथवा प्रश्नपत्रनी अंदर आपेलो है आपनी संस्थाना उच्चतर माध्यमिक विभाग मा हवे जे आपवानुं ए आपणने कीधेलुं ज छे कारण के आपणे विषय लिखो एमां कीधुं ज छे गुजराती विषय ना शिक्षक तरीके मारी उमेदवारी नोंधावू छूं। अहीं सुधी एक वक्त व्यवस्थित रीते जोई लईने पछी अरजी लेखन कायम माटे फरी परीक्षा आवी वक्ते खाली नजर करीने तो आ पेरेग्राफ लखवामां क्यांय कोई तकलीफ पड़े एवुं नथी। कारण के आपणे पहेला कीधुं जय भारत साथ जणावानुं के तारीख 2/10/2020 ना गुजरात समाचारनी जाहेर खबर अनुसंधाने आ आपणो संदर्भ थयो। पछी फक्त एक शब्द आपनी संस्थाना पछी आपणे जे लिखो विषय तीजो मुद्दो लेवानो उच्चतर माध्यमिक विभागमां गुजराती विषयना शिक्षक तरीके मारी उमेदवारी नोंधावुं छूं। एना पछी आपे मागेली तमाम लायकात हूँ धरावू छू। मारी व्यक्तिगत माहिती नीचे मुजब छे। आ आपणा मुख्य लखाणनो पहेलो पेरेग्राफ पूरो જેમાં ફક્ત એક કે બે જ વાક્ય અને એક કે બે વખત વ્યવસ્થિત રીતે જોઈ લઈને એટલે ક્યાંય તકલીફ પડે એવું નથી કે અહીં જે આપણે આપ્યું આ પહેલું વાક્ય એક ધારું એમ એમના મોટા ભાગના અરજી લેખન તમે સમસ્યાની અરજી લખો તોય શરૂઆત આપણે અહીંયાથી જ કરી જય ભારત સાથ જણાવવાનું કે અહીંથી જ આપણે શરૂઆત કરી ત્યાર પછી આપણે કીધું એમ કે તારીખ પછી આપણે સીધો સંદર્ભને લેવાનો થાય તારીખ 2/10/2020 ના ગુજરાત સમાચારની જાહેર ખબર અનુસંધાને અહીં સુધી આપણો આ ચોથો મુદ્દો છે જે સંદર્ભ એને લેવાનો ફક્ત એક શબ્દ આપની સંસ્થાના એક શબ્દ ઉમેરી પછી એથી ઉપરનો આપણો ત્રીજો મુદ્દો હતો વિષય જે અહીં આપણે આકૃતિ જોઈ હતી તો આ શરૂઆત જેને સંબોધી અને આ આપણો વિષય
તો એ વિષયને સંબોધી પાછું આપવાનું છે એક ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગુજરાતી વિષયના શિક્ષક તરીકે મારી ઉમેદવારી નોંધાવું છું. તો એ તો આપણે વિષયમાં લખ્યું હતું ગુજરાતી વિષયના શિક્ષક ભરતી બાબતે, જે વિષય આપણે આપેલો જ છે, બસ એને જ પાછો અહીંયાથી અહીં વ્યવસ્થિત રીતે ગોઠવવાનું અને પછી ફક્ત એક વાક્ય, આપે માગેલી તમામ લાયકાત હું ધરાવું છું, મારી વ્યક્તિગત માહિતી નીચે મુજબ છે. આ મુખ્ય લખાણ આપણું, એનો પહેલો મુદ્દો, પહેલો પેરેગ્રાફ જે આપણે પૂરો કરી રહ્યા, એકદમ સરળ, એક વખત વ્યવસ્થિત સમજી પછી આમાં પરિવર્તન કરવાનું થાય તો. આપણે બે જ બાબત કીધી કે જો અહીં જે દિવસે આપણે લખી બસ એ દિવસની તારીખ, તો એ તો આપણે શરૂઆતમાં લખીએ કાં તો એ અથવા એનાથી એક દિવસ અગાઉની, કે જાહેર ખબર આજ આવી જઈ તો કાલથી આપણે અરજી કરી શકીએ અથવા એ જ દિવસે અરજી કરી શકીએ. તો પરિવર્તન, ફેરફાર ફક્ત અહીં એક તારીખમાં, બાકીના શબ્દ એમે એમનામ રહેશે. એમ બીજું પરિવર્તન જોવા જઈએ તો ફક્ત વિષયની અંદર, કે ગુજરાતી વિષયના શિક્ષકની ભરતીની જગ્યાએ કદાચ એને ઇંગ્લિશ કીધું, સમાજ વિદ્યા કીધું, ગણિત વિષયના શિક્ષકની ભરતી કીધી, તો ફક્ત એ જ અહીંયા એ જ ફેરફાર કરવાનો એક, આ એક તારીખમાં પરિવર્તન. અને અહીં જે આપણે લખ્યું એ ગુજરાતી વિષયના શિક્ષક તરીકે, અહીંયા ઇંગ્લિશ વિષયના શિક્ષક તરીકે, બાકીના શબ્દ એમે એમના. ક્યાંય કોઈ પરિવર્તન નહીં, જય ભારત સાથ જણાવવાનું, એ દરેકમાં આપણે શરૂઆત કરી. તારીખ જે આપણે કીધું એ કે જે દિવસે લખતા હોય એ દિવસનું પરિવર્તન. ગુજરાત સમાચાર, ત્યાં કદાચ તમે સંદેશ આપ્યું, દિવ્ય ભાસ્કર આપ્યું, કોઈ બીજા ન્યૂઝ પેપરનું નામ આપ્યું, તો એ પરિવર્તન, નહીં તો ગુજરાત સમાચારની. જાહેર ખબર અનુસંધાન એમ એમના, આપની સંસ્થા એમના, ઉચ્ચતર માધ્યમિકની જગ્યાએ કદાચ માધ્યમિક, તો ઉચ્ચ શબ્દ નીકળી માધ્યમિક વિભાગના. અહીં જે વિષયમાં આપણે આપેલું છે બસ એ વિષયના શિક્ષક તરીકે એની ભરતી તરીકે મારી ઉમેદવારી નોંધાવ. આપે માગેલી તમામ લાયકાત હું ધરાવું છું, બસ આ એક વાક્ય, મારી વ્યક્તિગત માહિતી નીચે મુજબ છે. આ વ્યવસ્થિત રીતે એક વખત સમજી વાંચી પછી પરીક્ષાને અગાઉ ખાલી નજર ફેરવો ને તો એ આપણો આ 5 માર્કનો પ્રશ્ન વ્યવસ્થિત રીતે આપણે લખી શકીએ. કારણ કે અહીં લાંબુ કોઈ પરિવર્તન નહીં, આના પછી એ ગમે ત્યારે અરજી લેખન, જ્યારે સ્કૂલ ચાલુ થઈ આપણે પરીક્ષા આપવા બેઠા ને અરજી લેખન કરી, જે દિવસે પરીક્ષા આપી બસ એ દિવસની તારીખ, તો પરિવર્તન ફક્ત એ એક તારીખનું. જે વિષયનું આપણને પ્રશ્નપત્રમાં કીધું એક આ વિષયના શિક્ષક ભરતી બાબતે, તો એ વિષયના શિક્ષક વર્તી બસ એ વિષયનું પરિવર્તન, બાકી એમે એમના બીજા શબ્દ રહેવાના છે. ફક્ત એ બે જ પરિવર્તન કરવો એટલે તરત જ આ પેરેગ્રાફ આપણો વ્યવસ્થિત રીતે લખાઈ જાય. હવે જે આપણે નીચે કીધું એક મારી વ્યક્તિગત માહિતી નીચે મુજબ છે, તો એ મુખ્ય લખાણની અંદર આપણી જે વ્યક્તિગત માહિતી બસ એને આપવાની. એમાં વ્યક્તિગત માહિતી, નામ એની નીચે આપી દેવાનું, સરનામું, જન્મ તારીખ, જ્ઞાતિ, જાતિ, માતૃભાષા અને રાષ્ટ્રીયતા, આટલા મુદ્દાને વ્યવસ્થિત રીતે યાદ રાખી લેવાના. કે વ્યક્તિગત માહિતી તો પહેલા નામ, સરનામું, જન્મ તારીખ, જ્ઞાતિ,
जाति मातृभाषा अने राष्ट्रीयता। हवे अहीं आपणे ज्यारे शरूआत त्यारे पासी एक ध्यान खास राखवानी विद्यार्थीओनी क्यारेक थती भूल ई तमने अत्यारथी चेतवणी के अहीं ज्यारे आपणे अरजी लेखननी शरूआत करी जे प्रश्न आपणने पूछो तो एमां राजीव शुक्ला आ नामथी अरजी लेखन पने कीधुं तुं के राजीव शुक्ला अमदावादथी जे अरजी लखे हे तो ई राजीव शुक्ला हवे एनी जग्याए जो तमे तमारुं नाम लखशो तो पेपर जोती वखते जोनार व्यक्तिनी नजरमां आटली तरत समझी जशे तो न्यायथी आपणुं अरजी लेखनने ई कदाच ખોટું ગણી માર્ક ઓછા આપે એ ન બને એટલા માટે કે અહીં જેમ આપણે જોઈએ કે અરજી લેખનની અંદર જે નામ આપ્યું હે જો આપણે ત્યારે એ કીધું તું નામ નથી આપ્યું એમના અરજી લેખન તો તમારી માહિતી આપી શકો પણ અહીં નથી આપણને પહેલા જ કીધેલું હે નામ સાથે પ્રશ્ન પૂછેલો તો અહીં શુક્લા राजीव ए पप्पा नु नाम कदाच टूकू त्यारे आ एक माहिती भरता खास ध्यान राखवानु के जे नाम आपणे आपेलू हे अहीं सरनामानी अंदर लखनार व्यक्तिना नाम तरीके जे नामनो उल्लेख कर्यो हे बस एनो ज उल्लेख आपणे अहीं आपवानो सरनामुं कदाच अहीं आपणे लखेलुं ज छे ई फरी न लखो अने सीधुं तमे कहो के ऊपर मुजब तो पण चालशे અને કદાચ ત્યાં જે લખ્યું હે એ જ સરનામું કારણ કે ન્યાય આપણને પ્રશ્નપત્રની અંદર સરનામું એને આપેલું હતું એ જ સરનામું એને ફરી તમે લખી શકશો તોય કોઈ વાંધો નથી સીધું ઉપર મુજબ તો પણ ચાલશે પણ આ એક બાબતની ખાસ ધ્યાન કારણ કે સરનામું તો ત્યાં આપણા ઘરનું નહીં જો પ્રશ્નપત્રની અંદર સરનામું આપણને આપેલું હે તો એ જ સરનામું આપણે અહીં અરજી લેખનની શરૂઆતમાં લખ્યું હે અને એનો જ ઉલ્લેખ આપણે અહીં પાછો કરવાનો હે ત્યાર પછીનો મુદ્દો રહ્યો ને એને ખાસ ધ્યાનમાં લેવાનો હોય કારણ કે મોટા ભાગના વિદ્યાર્થીઓની અહીંથી ભૂલ થતી જોવા જડે જે વિદ્યાર્થી જન્મ તારીખમાં પોતાની જન્મ તારીખ હવે જ્યારે આપણે મુખ્ય લખાણમાં કીધું શિક્ષક તરીકેની ભરતીમાં અને એમાંય આપણે આપી દીધું કે આપે માગેલી તમામ લાયકાત હું ધરાવું છું હવે અત્યારે આપણે બારમા ધોરણની પરીક્ષા દઈ રહ્યા અને બારમા ધોરણની પરીક્ષાનું પેપર લખી રહ્યા તો નિશ્ચિત એ 17 અથવા 18 વર્ષની આપણી ઉંમર અહીં શિક્ષક તરીકેની આપણે અરજી કરી રહ્યા છીએ તો ત્યારે નિશ્ચિત એ તમે 12 પાસ કર્યું 3 વર્ષ કોલેજ 2 વર્ષ માસ્ટર ડિગ્રી અને ત્યાર પછી બીએડ અથવા બીએડ પછી માસ્ટર ડિગ્રી પણ ન્યા સુધીનું શિક્ષણ આપણું પૂરું થઈ ચૂક્યું ત્યાર પછી આપણે શિક્ષક તરીકેની લાયકાત ધરાવતા કહેવાય એ આપણે પહેલાં જ મુખ્ય લખાણમાં કહી દીધું કે આપે માગેલી તમામ લાયકાત હું ધરાવું છું એના અનુસંધાને તો અહીં જો તમારી જન્મ તારીખ લખવાની થાય ત્યારે તકલીફ થઈ પડે કારણ કે 18 વર્ષની ઉંમરે બીએડ સુધીનું શિક્ષણ શક્ય નથી એટલા માટે અહીં જ્યારે જન્મ તારીખ લખો ને એમાં ખાસ યાદ રાખવાનું 7-6 પણ અહીં ઈસવી સન 1992 91-92 ની આજુબાજુ આ ઈસવી સનને ખાસ યાદ રાખવાનું એકાદ બે વર્ષના ફેરફારમાં વાંધો નહીં આવે 91 લખશો તો વાંધો નહીં 92 અથવા 93 સુધી લખી શકશો તમે કે 94 પણ તમારી ખુદની જન્મ તારીખ નહીં તારીખ અને મહિનો એ બેમાં કદાચ આવશે તો કંઈ ફેર પડશે નહીં પણ ઈસવી સનમાં ખાસ ધ્યાન રાખવાની છે કારણ કે હજી આના પછી આપણે નીચે જે મુખ્ય લખાણ એની અંદર તો આપણી શૈક્ષણિક માહિતી આપવાની છે ક્યારે ક્યુ વર્ષ મતલબ એસએસસી કયા વર્ષે આપણે પાસ કર્યું 12મું ધોરણ એચએસસી કયા વર્ષે પાસ કર્યું ગ્રેજ્યુએટ કયા વર્ષની અંદરથી આપણે માસ્ટર ડિગ્રી એમએ કયા વર્ષમાં પૂરું કર્યું છેલ્લે બીએડ કઈ યુનિવર્સિટીની અંદર કયા વિષય સાથે કયો ગૌણ વિષય કેટલા ગુણ મેળવા આ આપણી શૈક્ષણિક માહિતી આપણે નીચે આપવાની
जो अहीं तमारी जन्म तारीख 2005-07 नी आजूबाजू में आपी तो 2007 नी अंदर तमारो जन्म थयो होय, तमारी जन्म तारीख नी आजूबाजू जोई के 2005 त्रण होय बे होय હવે ઈ જન્મ તારીખ ના 2005 હવે જ્યારે શૈક્ષણિક માહિતી આપવા આપણે જઈ રહ્યા ત્યારે 2005 માં જન્મ તો SSC એટલે 15 વર્ષે 10મું ધોરણ આપણે 15 વર્ષની ઉંમરે પૂર્ણ કરી હવે 2005 માં બીજા 15 નાખી તો 2020 અત્યારની ચાલતી ઈસવીસન આપણી હજી તમે તો SSC જ પાસ કર્યું 2003 માં તમારો જન્મ લખ્યો 2 વર્ષ પાછળ એટલે અત્યારે 12મું ભણો તો 2003 માં 15 વર્ષ 2018 પછી 12મા ધોરણની માહિતી આપશો તો અહીંયા પાછું 2020 અત્યારે આપણે 2020ની અંદર 12મું ધોરણ ભણી રહ્યા છીએ તો આપણે હજી શિક્ષક તરીકેની અરજી કરવા માટે સંપૂર્ણ લાયકાત ધરાવતા નથી એટલે જન્મ તારીખની અંદર 1992-93 ની આજુબાજુની ઈસવીસન આ એક ખાસ મગજમાં રાખવા કે અહીં ભૂલ ન થાય, કદાચ ભૂલ થાય એવું લાગે તો જ્યારે આપણે શૈક્ષણિક લાયકાત આપી રહ્યા હોય ત્યારે પાછું એને વ્યવસ્થિત ફરી પાછું આવી જ્યારે શૈક્ષણિક લાયકાત આપણે લખશું એટલે વળી પાછું તમને અહીં પાછા લાવી સમજાવીશ કે ત્યારે આપણી નાની એવી ભૂલ હશે ને તો તરત જ અનુમાન આવી જશે એ ન થાય એટલે આને એક ખાસ અત્યારથી મગજની અંદર રાખી દેવાનું કે આપણે 1992 થી માંડી 94 સુધી આજુબાજુમાં જ આપણી ઈસવીસન જન્મ તારીખની આપવાની તારીખની જગ્યાએ 7-6ની જગ્યાએ તમે 10-6 કરશો કોઈ વાંધો નથી 5-8 આપી કોઈ વાંધો નથી પણ ઈસવીસનમાં ખાસ ધ્યાન રાખવાનું જ્ઞાતિ જે આવતી હોય તમારી અહીં આપણને આપેલું એક રાજ શુક્લા રાજીવે હિન્દુ બ્રાહ્મણ જાતિ જો નામની અંદર પુરલિંગ તો આપણે પુરલિંગ આપવાનું એ સ્ત્રીલિંગ અહીં કદાચ કોઈ છોકરીનું નામ આપેલું છે શુક્લા સંજના એ તો અહીં જાતિની અંદર આપણે સ્ત્રીલિંગ આપવાનું છે અહીં નામ પુરલિંગ પ્રશ્નપત્રની અંદર આપેલું નામ એના ઉપર પુરુષ માતૃભાષા ગુજરાતમાં એટલે ગુજરાતી અને રાષ્ટ્રીયતા એટલે ભારતીય આપણી વ્યક્તિગત માહિતી એમાં ફક્ત આ એક જ બાબતની ચોકસાઈ આપણે રાખવાની પ્રશ્નપત્રની અંદર જે નામ આપેલું અહીંયા અહીંયા આપણું નામ ન આવી જાય એની એક તકેદારી રાખવાની સરનામું કદાચ જે આપેલું અહીં લખેલું હોય એ આખું લખશો તો પણ વાંધો નથી અને કદાચ ઉપર મુજબ તો પહેલાં એક વખત આપણે સરનામાનો ઉલ્લેખ એપ્લિકેશનમાં કરી ચૂક્યા ત્યાર પછી તો જન્મ તારીખ એમાં ખાસ ચેતવણી મેં કીધી કે આ ઈસવીસન જે રહી એમાં ધ્યાન રાખવાનું એકાદ બે વર્ષના પરિવર્તનમાં ફેર નહીં પણ 1992ની આસપાસનું એકાદ બે વર્ષ 93-94 સુધી કોઈ વાંધો નથી ત્યાર પછી તો જ્ઞાતિ જો અહીં નામ આપેલું એના અનુસંધાને તમારા ખુદના નામથી લખતો હોય તો તમારી જ જ્ઞાતિ જાતિ પુરુષ માતૃભાષા આપણી ગુજરાતી અને રાષ્ટ્રીયતા તો ભારતીય આપણા મુખ્ય લખાણની અંદર આવતું આપણો વ્યક્તિગત માહિતી જેમ અહીં આપણે જોઈએ કે આ સંબોધન આપ્યું ત્યાર પછી આપણું મુખ્ય લખાણ જે આપણે શરૂઆત કરી રહ્યા છીએ આ મુખ્ય લખાણ એની અંદર આપણે કીધું જય ભારત સાથ જણાવવાનું કે તારીખ 2-10-2020ના ગુજરાત સમાચારની જાહેર ખબર અનુસંધાને આપની સંસ્થાના ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગુજરાતી વિષયના શિક્ષક તરીકે હું મારી ઉમેદવારી નોંધાવું છું મારી વ્યક્તિગત માહિતી નીચે મુજબ છે હવે વ્યક્તિગત માહિતી તો એ આપણે અહીં ટોપિક આપીને કહી કે નામ
सरनामु जन्म तारीख ज्ञाति जाति मातृभाषा ने राष्ट्रीयता तेमा फक्त आपणे एक आ एक ज बाबतनुं मुख्य एने ध्यान राखवानी एक आपणी जे जन्म तारीख आपणे लखी रह्या छीए एमां ईसवीसन ई अहीं 1992 थी 1994 आजुबाजू 91 तोय वांधो नथी पण ई वर्षनी आजुबाजुनुं वर्ष ईसवीसनमां राखवुं जेना कारणे ज्यारे आपणे शैक्षणिक माहिती आपवा जई रह्या होय त्यारे कोई जातनी तकलीफ आपणने पड़े नहीं अने व्यवस्थित रीते आखी शैक्षणिक लायकात बीएड સુધીનું આપણું શિક્ષણ પૂરું થઈ જાય અને ત્યાર પછી એ નીચે આપણે જે 10 મુદ્દા આપ્યા એમાં એક મુદ્દો તમને કીધો તો અનુભવ બે ત્રણ વર્ષનો આપણે કોઈ પણ બીજી સંસ્થામાં અનુભવ છે અને એ વર્ણવી અને આખી અરજી વ્યવસ્થિત રીતે લખી શકી જેમાં કોઈ ભૂલ રહે નહીં અહીંથી જે આપણે કીધું હવે આગળ શૈક્ષણિક માહિતી એ આપણે આવનાર પીરિયડની અંદર આપી દેશું નમસ્કાર